ચાલો બાળ મિત્રો, આજે આપણે સુપર ચાઇલ્ડમાં શીખીશું અબાઉટ વોટર એનિમલ્સ. આ છે ક્રેબ. ક્રેબ એટલે કરચલો. આ છે ક્રોકોડાઇલ. ક્રોકોડાઇલ એટલે મગર. આ છે ડોલ્ફિન. ડોલ્ફિન ખૂબ જ ઇન્ટેલિજન્ટ વોટર એનિમલ હોય છે. આ છે જેલીફિશ. આ છે ઓક્ટોપસ. ઓક્ટોપસના 8 પગ હોય છે બાળકો. આ છે સીહોર્સ. આ છે શાર્ક. આ છે શ્રિમ્પ. શ્રિમ્પ એટલે ઝીંગા. આ છે સ્નેક. સ્નેક એટલે સાપ. આ છે સ્ક્વિડ. આ છે સ્ટારફિશ. આ છે વેલ. વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ સુપર ચાઇલ્ડને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. થેન્ક્સ ફોર વોચિંગ.